આજે રવિવાર ઓક્ટોબર 29, 2023. આજનો સત્સંગ આત્મવિશુદ્ધિ અને શ્રીમદજીના 5 મિનિટ ઉપર જે વિડીયો છે એ જોઈ અને જે લોકો તૈયાર કરીને આવશે તે એના પર બોલવાના છે. તો આજનો સત્સંગ આપણે શરૂ કરીએ છીએ તો 3 લકારો આવશે. આપણા આજનો માર્ક્સનો હે સર્વજ્ઞ ભગવાન, અમે જે સત્સંગ કરવા બેઠા છીએ તે મને સમજણનું કારણ બને. હે પ્રભુ, તમને જેવો આત્મા માનીએ છીએ તેવો જ આત્મા મને માનીએ હો. તમે જે વિતરાગતા પામ્યા છો તે વિતરાગતા હું પામું. હું દેહાદી સ્વરૂપે નથી. આ શરીર, સ્ત્રી, પુત્રાદિ, મિલકત, જાયદાદ અને મિત્રો એ હું નથી અને મારા નથી. હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી આત્મા છું. એ સમજણ, એ શ્રદ્ધા અને ભેદ વિજ્ઞાન મને પ્રાપ્ત હો. હે પરમાત્મા, તમારા કહેલા તત્વ જ્ઞાન વિના મારો મોક્ષ નથી. જેમ કે સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ કે તમારા કહેલા તત્વોના સંબંધારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. હે પ્રભુ, એક પળ પણ તમારા કહેલા તત્વમાં શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થાવો. હે પરમાત્મા, આપનું સર્વ કહેલું સત્ય છે અને મને માન્ય છે. હે પરમાત્મા, આપની સાથે હું શુદ્ધ આત્મા છું તે સ્વીકારું છું. હે પરમાત્મા, હું પરમ સુખ સ્વરૂપ છું, પરમ આનંદ સ્વરૂપ છું તે શ્રદ્ધા દ્રઢતાઓ. સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હે પ્રભુ સુખાય દીના દયા નથી સર્વતુજનો નથી રઘુતા કે હીનતા તું પરમ નથી આજ્ઞા ગુરુદેવને અચળ કરી આપ તણો વિશ્વાસ પડી પડી તુજ પદ પામી પડી પડી માં બોલી તદ ગુરુ સંત સ્વરૂપ એ દ્રઢતા કરી. હે પરમ કૃપાળુ દેવ, હે સર્વજ્ઞ ભગવાન, અનંત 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 કાળથી હે પ્રભુ અનંત 24 હતો અને 24 હતો. આજે આ હળહળતા કળિયુગમાં હું અહીંયા બેઠો છું. હે પ્રભુ, મેં અનંત કાળથી મેં મારો ઉદ્ધાર નથી કર્યો. અનંત અનંત કાળથી પ્રભુ મેં કોઈ જ્ઞાની પુરુષનું માન્યું નથી. મેં એમની આજ્ઞા લીધી નથી. એ જ મારું પ્રભુ મારી નબળાઈ નથી ને મારા પરિભ્રમણનું કારણ પણ એ જ છે કે એ ટળે એ જ હું ભાવના ભાવું છું. મારું પરિભ્રમણ ટળે ને હું પણ મુક્તિના પંથે આગળ વધું એ જ મારી ઈચ્છા છે. આ કળિયુગમાં આપ મને મળ્યા, આપની વાત મને સમજાવી
એમાં શ્રદ્ધા થઈ અને હે પ્રભુ મને બળ પ્રાપ્ત થાઓ કે જેથી હું આપની આજ્ઞા પાડી શકું. સજાત્મસુ પરમ સજાત્મસુ પરમ સજાત્મસુ પરમ. જય જય બનાય. આજનો વિષય જે છે એ ઘણાને મોકલેલો, કારણ કે 3 જણાને મને આ પ્રોત્સાહિત થયો, ભાવનાબેન, મયુરભાઈ અને ત્રીજા ભારતીબેન. અહીંયા બાળકોનું એસેની કોમ્પિટિશન ચાલતી હતી. એ બાળકોના એસેની કોમ્પિટિશન કર્યા પછી એમને સુઝાવ આપ્યો કે અમને એડલ્ટ્સને પણ આ કરાવો ને, કે જેથી અમે પણ. આની અંદર ફાયદો એક જ છે, તમે બોલશો અને તમે તૈયારી કરીને આવશો. तैयारी કરીને આવશો ને બોલશો श्रद्धा तो इसमें मैं हिंदी में भी थोड़ा बोलता, तो उसमें क्या होता है कि તમારી પાસે શ્રદ્ધાના કારણે તમને 10% યાદ રહેશે. જેટલું તમને યાદ રહેશે તમારે ઉપયોગી છે. મૂર્તિ થવા માટે આ સત્પુરુષે જે આપણને વિડીયો બનાવી છે, એ વિડીયોમાંથી વિડીયો વિશે बहुत सीखना है कि वो सत्पुरुष हो गए, उसने कुछ लिया नहीं है। और आज महाभाग्य है कि आत्मसिद्धि का जन्मदिन और प्रभु सिद्धि का भी जन्मदिन है। जो शिष्य है, जो बच्चे लोग ने उसकी पर ऐसे बनाए, ऐसे नहीं होता, वेरी इंपॉर्टेंट। तो जो लोग तैयार करके आए हैं, What do you need to speak? 5 मिनट का वीडियो इंडिया को देखने का ट्रैवलिंग, तो आपको वो सोचना है कि मैं इतना भी नहीं कर सकता हूँ, मेरे लिए, धर्म के लिए नहीं करना है। धर्म तो चलता ही रहने वाला है, कल्याण हमने अपना करना है, આપણો કલ્યાણ. તમને ખબર છે અનંત 24 વિધિ કેટલી? ત્યારે બુદ્ધ મહત્વ તમે बताया था, हम सब लोग अनंत 24 तो हमें की मुक्ति क्यों नहीं हुई? इसका दुख होना चाहिए। आज तक हमको जो दुख क्यों नहीं होता है? और दुख होना चाहिए, तो दुख क्यों नहीं होता है? तो हमने जो ये परिवार किया है, तो क्या परिवार किया? अनंत बार किया है परिवार। और मोहिनी को भी हमने अनंत बार उन्हें भोगा है, क्योंकि हम यहाँ से मनुष्य मिलना बहुत मुश्किल है, तो देवलोक भी मिलना बहुत मुश्किल है। 2 चीज कॉमन है, मोस्टली पीपल गो इन पीरियड, सेकंड थिंग इज नरक। हमको उसकी पीड़ा का हमें मालूम नहीं है, उसकी पीड़ा मालूम नहीं है, इसलिए आपको सिखाना है, તમારે તમારી જાતને શીખડાવવાનું છે. So I personally said in the message to everybody that I'm going to think there are many people, I will not even read my Swadhyay. I want to see more people participate. उसने बच्चों को सिखाने का शुरू किया कि घी का लोटा क्या है और छाछ का लोटा, भैंसा क्या करती है पानी में और बकरी क्या करती है, और क्या तलवार क्या है और म्यान क्या है, उसने बच्चों को सिखाया। एक बार ये पूछना चाहता हूँ, सबको पूछना चाहता हूँ, हम ये पूजा करते हैं, आप कितने वर्ष उम्र में आपने सीखा? आपकी उम्र 10 वर्ष, 12 वर्ष, 15 वर्ष की उम्र में आपने बच्चे में सीखा। आज आपकी उम्र कितनी हो गई है? तो यही करना है, उससे भी जैन धर्म आगे है क्या नहीं, वो सोचना चाहिए। ये अच्छी बात है करना, इसका अर्थ हमें नहीं मालूम है। जब आप समझेंगे, 9 तत्व समझेंगे, 7 तत्व समझेंगे, 6 द्रव्य समझेंगे, तब आपको उनकी कीमत आएगी। ये तो पूर्ण परंपरा से आप करते हैं, वो कोई नई बात नहीं है, आपने सीखा है छोटी उम्र में। नानपणથી તમે બધું કરો છો, પછી આજ કરવાનું, એનાથી આગળ નહીં વધવાનું, उसके आगे जिंदगी में है कि नहीं? आज तक हमने वो किया ही नहीं है, सीखा ही नहीं, ये हमें समझना है।
Yesterday I was so happy to see 3 people recommended. Mahendrabhai, why we cannot do essay competition for adults? And we are not putting any prices. Children, I need to have motivation, so we are putting prices. Each essay competition of children, it costs anywhere between $600 to $700. But we have sponsors. Adults, you need to grow up. And I was very proud to see suggestion came from Gauda Babi, Virubhai and Bharti. And I said, I wrote it specially. I will not even read my Swadhyay if everybody participates. This is the best way to learn. So I like to start with this thing. I'm sorry if I'm hurting people. When Pragnesh told me, there are RSVP for 55 people for lunch. How many people I see here? It's very important. I don't want to know, but whatever I say is very important. This is Swadhyay. Swadhyay means अपने को अपने में जोड़ना, इसका नाम स्वाध्याय. So I see a lot of people are staying here. They have come prepared. So who likes to go first? Nirmay wants to go first. Nirmay, I like to give you the mic. Please, or I can come sit over there in the chair. Yeah. No, अगर आप थोड़ी सी. Yeah. और तुमने थोड़ा प्रवीण के माइक आपने. थोड़ी देर. Energy machine. But feeling better. Thank you. It's fundamental prayer, and I need the help from the community. Where were the Lama today? No, I'll move this one. I'll move this one. You sit wherever you feel comfortable. I know we are not that, but Yes, it's very good. Yes. Hello. Can you hear me? Yes. Yeah, I can get back here. That's what I want to. I can get the feedback. This microphone is better. Yes. Oh, okay. No problem. Jai Jinendra. સૌથી પહેલા તો શત વંદન to સદગુરુ Jinendra અને અમારા ગુરુ. No, I'm not. અમારા શિક્ષક એમનું ઇન્સ્પિરેશન ઘણું છે મહેન્દ્રભાઈનું, કારણ કે એમનું પોતાનું સ્ટડી ખૂબ છે. હવે આપણા તો ઘણા અહીંયા ઓછા બેઠા છીએ, પણ આની અંદર જો આપણે સર્વે લઈએ તો 90% નહીં, 95% are 70 and up. Maybe somebody is coming closer on a Medicare age, 65, but most of them are 70 above. So I will try to speak in a Gujarati, but it may not be 100% Gujarati. मैं जोई महेंद्रभाईનો recommendation 109.1 to 1.14 the movie, epic movie શ્રીમદ રાજચંદ્રજી, અને ત્રણ એક્ઝામ્પલ જે આપણે આપ્યા કે ઘીનો લોટો, છાસનો લોટો. So these are the small stories for the small children, but it has a great message to any age, especially for us who are here long time ago, and our mindset, after mindset is not. We haven't changed our mindset. So, બે લોટાની વાત એ છે કે જે ઘીનો લોટો છે એ તમારો આત્મા છે. એના માટે તમારે જે કંઈ પણ જતું કરવું પડે એ જતું કરજો. બીજું એમણે જે દાખલો આપ્યો બકરી અને પાડાનો, અને એમાં કોઈ હમણાં જ મહેન્દ્રભાઈએ વાત કરી. I just saw a little bit late today weekend. કે ભાઈ બકરી છે એ શાંતિથી પાણી પીએ છે,
પાડો પાણી પીતો નથી, he is making the water dirty and just comes out. તો એનો મતલબ એ છે કે જ્યારે જ્ઞાની પુરુષ હોય અને જ્ઞાની પુરુષ વાર્તા કરતા હોય, વાત કરતા હોય, ત્યારે એમનું સાંભળી એમાં શ્રદ્ધા રાખી અને એમ કે એ પ્રમાણે કરો, આજ્ઞા માનો, રાધર દેન કે અમે આમ જ કરતા હતા અને અમારી આ માન્યતા છે, બરાબર છે, એને વાંચ પણ કીધો. પણ એ જે કહે છે એનાથી જો તમે સુધારો કરી શકો તો તમારા પોતાના આત્મા કલ્યાણ માટે છે. અને ત્રીજો દાખલો એમણે આપ્યો જ્ઞાન અને તલવારનો. અને એ મુખ્ય વસ્તુ છે કે હું બીજા બધાની વાત નહીં કરું, I will talk my own self. Probably 7-8 years ago, I was the same one. કે હું એમ જ માનતો હતો કે દેહ અને આત્મા એક જ છે. જ્યારથી સત્સંગમાં આવવાનું ચાલુ કર્યું, લગભગ 7-8 વર્ષ પહેલા, ધીમે ધીમે ક્લેરિટી થતી ગઈ અને ખબર પડી કે દેહ અને આત્મા ટોટલી જુદો છે. પણ હમણે આપણે મહેન્દ્રભાઈ અનેક વાર કહ્યું છે કે આપણે કેટલી વાર આખા દિવસમાં આત્માને યાદ કરીએ છીએ. It is another form, consciousness or supreme or whatever you want to put the label, that's આત્મા. કે એ નથી તો તમે કાંઈ નથી કરી શકતા. તમે વિચાર કરો કે આપણે અત્યારે બધી ક્રિયાઓ કરીએ છીએ, પણ જો ડેડ પાડી હોય અને ગમે તેટલું મ્યુઝિક કરો, ઇવન ફાયર કરો, won't be any effect on that body. હવે એ જો ભેદ જ્ઞાન છે એ આપણા મગજમાં ક્લિયર થાય કે આત્મા સિવાય હું કાંઈ કરી શકું તેમ. અને આ એક જ વસ્તુ જાણવાનું છે, જો પોતાનો આત્માનો ગ્રોથ કરવો હોય તો આ રસ્તે જવું પડે. તમારી માન્યતાઓ શું છે એને હું કાંઈ કહેતો નથી, પણ આ એક રીતે તમે જો સમજતા થશો, અને that's what I felt it personally. I'm talking about applying to myself 7-8 years ago, I wasn't doing anything. આત્મા શું છે એ પણ ખબર નથી. અને સત્સંગનો પ્રભાવ એટલો છે કે અત્યારે સત્સંગ અમે છોડતા નથી. અમારે જે 3 નાઇટ છે, We do satsang Tuesday, Wednesday and Thursday night. every from last 23 years. Yeah, અને છેલ્લા 7 વર્ષથી જોડાયો છું મહેન્દ્રભાઈ સાથે સત્સંગ ગ્રુપમાં. તો ગમે ત્યાં હોઈએ પણ we must attend. ગમે તે ઘરે ગેસ્ટ આવ્યા હોય, daughter in law, we tell them that this is our time. અને એનાથી તમને ફાયદો એટલો થશે કે then you look upon, make an introspection to yourself that where I am and who I was. તમારે કોઈની જોડે કમ્પેર કરવાનું નથી. You compare your own self, what was 2 years ago, 5 years ago. Then you see where you are. This is what has impacted me, and that's what I'm telling. So I hope that more people will listen to Mahendrabhai and just join our satsang. And it is so interesting. So it is like a structured way. Tuesday and Thursday we take the Atma Siddhi, and Wednesday Atma Yoga. And Mahendrabhai bધાને book આપી છે, અને book ના હોય so he will send the PDF. So everybody is on the same page when he's talking, and it is not just one way. It is like interactive. So he will ask the question, you know the answer or not, but you try to answer. This way it is a lot more learning process. So I'm very thankful to Rajchandraji and મારા શાસ્ત્ર વંદન એમને સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બીજાની અંદર આવું સ્થળ આના પછી હા સંદીપ યાદવ Okay. You can speak any language. પણ 5 નહીં ભાઈ, very good, very good. તો यहाँ पे आगे बैठ के यहाँ ये वाला अच्छा फोन हाथ में नहीं है. अच्छा दोनों चीज हाथ में है. हाँ सही बात है. आपको आप लोग है क्या अब हाँ आ जाओ ना इसको बोल देंगे इसको बोल देंगे हाँ फिर मूव इट यस बराबर है हाँ यप Can you hear me? Yes. यस Jai Chinendra, everyone.
माइक्रोफोन लेना देखिए माइक्रोफोन हाथ में ले लो। हाँ जय जिनेंद्र everyone. तो आज I wanted to share my journey with you. मैं बहुत अज्ञानी हूँ तो कुछ हो जाए तो शुरू करें। लेकिन जो घी का लोटा है, आत्मा और शरीर का जो सेपरेशन है कि आत्मा क्या होती है शरीर क्या होती है, तो इस चीज पे मैं बहुत बचपन से ही आई बीन थिंकिंग अबाउट इट। तो जो वीडियो देखा तो इट ब्रॉट बैक अ लॉट ऑफ ओल्ड मेमोरीज, तो मैं वो शेयर करना चाहता हूँ आपके साथ। इट्स अ वेरी कॉस्मिक क्वेश्चन, ये शायद अनंत काल से क्वेश्चन चला आ रहा है कि आत्मा क्या है, उसको कैसे हम स्वर्ग प्राप्त करें, कैसे हम सिद्धि प्राप्त करें, कैसे हम अपने को ज्ञानी सिद्ध बनाए। तो जो वो पैथ है वो सब रिलीजन्स में अलग अलग है। और जब मैं छोटा था तो एक पार्श्वनाथ भगवान की आरती भजन है, आप तुमसे लागे लगन, तो उसमें एक पैराग्राफ है, जग के सुख की तो परवाह नहीं है, स्वर्ग सुख की विचार नहीं है, मेटो जामन मरण ऐसा हुए ऐसा यतन पारस प्यारा। तो वो जो एक पैराग्राफ है, इट फैसिनेटेड मी फ्रॉम द चाइल्डहुड, क्योंकि उस टाइम पे यही सुनते थे स्कूल में अदरवाइज के भाई स्वर्ग चाहिए स्वर्ग चाहिए स्वर्ग चाहिए, और वो कह रहे कि स्वर्ग नहीं चाहिए। तो इट कंफ्यूज मी अ लॉट। तो मैं बहुत सोचता था उस बारे में। और मेरे ताऊ जी थे, my father's elder brother, so he also explained to me quite a bit. So that part kind of was very fascinating to me कि जो हम ये जीने और मरने का जो साइकिल है वो खत्म करना। Jainism is all about how to improve your soul, how to achieve that enlightenment yourself. Everybody can do that in order to remove yourself from the cycle of birth and death. So that was one of the things which again fascinated me from childhood. लेकिन उसको कैसे अचीव करना है वो कभी समझ में नहीं आया until recently, और अभी भी I'm learning towards that. अभी कुछ महीने पहले मैं मैन भाई से बात कर रहा था कि आपने लिखा क्या, मुझे गुजराती तो आती नहीं है, वो है क्या। तो एक्सप्लेन टू मी कि ये जो कार्मिक हम कर्म इकट्ठा करते हैं अपने आप पे, तो उसमें मिथ्यात्व का बहुत बड़ा योगदान है। अगर आपने मिथ्यात्व नहीं छोड़ा तो आप कुछ भी कर लो, you are not going to get rid of the karmic dirt that we cover our soul with. तो मैंने थोड़ा उसमें और रिसर्च किया, तो दिगंबर there are like, according to main there are like 25 categories of मिथ्यात्व। तो जैन दिगंबर जैन में मैं देख रहा था तो उसमें 7 बताए हैं। एकांतिका, जो हम सोचते हैं कि वन साइडेड बिलीफ के जो हम सोचते हैं वो ठीक है। समस्या, अनसर्टनिटी और डाउट। वैनिका, believe that all gods and gurus and creatures are equal, alike. Grahita, belief divided purely from habits, जो हम डे टू डे हैबिट्स फॉर्म कर लेते हैं, कोई सेल्फ एनालिसिस नहीं है उसको कैसे उससे उबरना है। विपरीता, जो ट्रू है उसको हम फॉल्स समझ लेते हैं। नैसार्गिकता एंड बुद्ध दृष्टि। सो इसमें जितना भी मैं पढ़ता हूँ सोचता हूँ, आई फील लाइक एवरीथिंग आई डू इज मिथ्या। Basically 99% of things I do, they're full of mithya. So that's my journey, that's what I'm trying to kind of overcome. And जैसे घी का लोटा वाले 5 मिनट के एपिसोड में बताया कि भाई आपके आत्मा घी की तरह इट्स मोर वैल्यूएबल देन योर बॉडी, जो छाछ की तरह है। या फिर और उसको पाने के लिए जैसे भैंसे का एग्जाम्पल था कि भैंसा जो है वो तालाब में जाके भी अपना पानी नहीं, स्वच्छ पानी नहीं पी पाता क्योंकि वो पानी को मैला करता। तो जैसे हम अपने आप को स्कॉलर से
सराउंड भी कर लें, अच्छी नॉलेज से सराउंड भी कर लें, तो जब तक हम अपना माइंड क्लियर नहीं करेंगे, जब तक हम अपने आप को उस पर फोकस नहीं करेंगे, वी आर नॉट गोइंग टू एब्जॉर्ब ऑल दैट नॉलेज। तो एक पर्सनल मेरा एक पर्सनल वो है, क्या कहते हैं, इट गिव्स मी प्लेजर। एक हस्तिनापुर जगह है यूपी में, वहाँ पे जम्बूद्वीप बना है। Whenever I go to India, not whenever, but I've been there a lot of times. अभी लास्ट ईयर भी गया था, वहाँ जाके मुझे बहुत अच्छा लगता है। वहाँ जाके मुझे वहाँ पे उनका जम्बूद्वीप में जो हमारा जैन यूनिवर्स है, फिर उन्होंने एक नया 3 लोग रचना भी किया है उसमें, मतलब जो चारों तो उसका पूरा डिपिक्शन है। एंड I mean, you go there and it gives such a good vibe. It gives such a good calmness, and you understand to see Jainism में आपको how vast it is. इसका कितना लर्निंग और कितना सारे इसमें है जिसमें आप पूरा लाइफ लर्न करते रहो। There's so much to give. और वहाँ पे परिक्रमा करके, वहाँ पे देख के बच्चों के साथ भी, it gives like a feeling that भाई हाँ, we are part of something large, we are part of something big. I want to end with a story that I read where मुनि केशी कुमार जो पार्श्वनाथ को फॉलो करते थे, तो उन्होंने किंग परादसी को कुछ प्रवचन दिए थे, क्योंकि किंग को समझ नहीं आ रहा था कि भाई हम लोग क्या करें क्या नहीं करें। He was like okay, तो उन्होंने कुछ एग्जांपल्स दिए थे। एक एग्जांपल मैं बताता हूँ जो उसमें है कि जैसे उन्होंने पूछा कि भाई कोई तुम्हारी पत्नी के साथ दुष्कर्म करे तो तुम क्या करोगे? कहते उसका हाथ काट देंगे। क्या तुम वेट करोगे कि वो अपने घर जाके बताए सबको कि ऐसा दुष्कर्म नहीं करो, तुम्हारे हाथ कट जाएंगे, और फिर वापस आके नहीं? तो किंग कहता नहीं, तो तभी की तभी काट देंगे। तो कहते हैं कि हाँ, तो वही प्रॉब्लम है। आपके जो दादा हैं, आपके जो परदादा हैं, आपकी जो परदादी हैं, वो लोग सब इस ज्ञान वो उस दुनिया में नहीं है और उनको ये ज्ञान है, लेकिन क्योंकि वो दुनिया को छोड़ के चले गए एकदम से, उनको ये जब उनको ज्ञान मिला तो वो जा चुके। तो अब वो आपको आके बता नहीं सकते कि do this, do this, do this, do this, do this. So you have to follow what's righteous. You have to follow what's written in the scripture in order to achieve that. क्योंकि जैसे नहीं तो बहुत लेट हो जाएगा, नहीं तो it's going to be, by the time you're going to learn all this, it's going to be too late for you. So anyways, this was my journey. This has been my journey. I'm learning a lot from Meher every time I talk to him. It's like amazing pond of knowledge, ocean of knowledge. So I'll encourage you to keep learning as well. A lot of you, and probably all of you, know a lot more than me. But thank you for listening and judging me. Thank you. Thank you. Please try to take anywhere between 5 to 7 minutes or 8 minutes. And now I like to have anybody from the ladies, Sapna. और यहाँ बेटे ने बोलूँ कोई बात नहीं तो okay, come on. Okay, come on the podium. बराबर जो ये चाले थे बराबर तो हम वगाड़ी Volume is little low. Yeah, that's okay. It's okay. તમને સંભળાય છે, right? Yes. That's what it is. I'll try a little bit louder. Jai Jinendra Badane. Thank you, Mahendra Bhai, for telling me to do it. Usually I do resist. Yeah, she was shy. I said, you are learning so much, you have to speak. That's the bottom line. What you understood from this video, that's the bottom line. Just learn and speak. Give your opinion. Once you start giving your opinion, the horizon improves. Because जो संदीप जी ने जो कहा कि he spoke 3-4 times, and that is the way to progress. વિચાર કરો. હું અનંત 24 થી હતો ને આજે અહીંયા કેમ મેં શું ભૂલ કરી
ને હવે મારે ભૂત ટેપ ટાળવી એ વિચાર છે, એક વિચાર થવો જોઈએ. એને માટે તમારે પ્રયત્ન કરવાનો છે. સ્ટાર્ટિંગ પોઈન્ટ કર વિચાર તો common. હા એજ મહેન્દ્રભાઈએ પહેલા કીધું કે આજે શ્રીમદજીએ આજે આ સુવદ એકમ છે તો એમને આત્મસિદ્ધિ શાસ્ત્ર જે લખીને પૂરું કર્યું હતું અને અમને એક નડિયાદમાં 1.5 કલાકમાં જ આ શાસ્ત્ર પૂરું કર્યું છે. એ વખતે સંવત જોઈએ તો 1942 હતી અને પ્રજ્ઞેશભાઈને બોલાવો સરખું સંભળાય. એ બંધ કરી દે એવું નાટક. વેરી નાઇસ. સેજ જ. એટલે ફરીથી કહી દઉં કે શ્રીમદજીએ આજે નડિયાદમાં 1.5 કલાકમાં જે આત્મસિદ્ધિ શાસ્ત્ર પૂરું કર્યું હતું અને લગભગ 127 વર્ષ થયા. વિક્રમ સંવત કરીએ તો 1945 હતી અને ઈસવીસન 1896 માં હતું. તો એમને આત્મસિદ્ધિ શાસ્ત્ર કેમ લખ્યું તો એટલે એમાં શું છે તો એમાં શિષ્યના ખબર પડે એ માટે 6 પદની રચના છે. તો પહેલો પદ છે કે આત્મા છે, બીજું છે આત્મા નિત્ય છે, આત્મા કર્તા છે અને આત્મા ભોગતા પણ છે, અને મોક્ષ છે અને મોક્ષનો ઉપાય છે. તો જે એટલે પછી એમાં લખ્યું છે કે જે આ પદની યથા શ્રદ્ધા કરે તો સમ્યક દર્શન પ્રાપ્ત કરી પરદ્રવ્ય અને પર ભાવોથી ભિન્નતા અનુભવ કરી ઈષ્ટ અને સ્મૃતિઓથી વિરામ લઈ સર્વ દુઃખથી મુક્ત થઈ શકે છે અને આ જ આત્મસિદ્ધિ શાસ્ત્રનું તાત્પર્ય છે. હવે આવીએ કે જે મૂવીમાંથી આપણે 3 દ્રષ્ટાંત લીધા હતા એ પહેલો 6 મિનિટ અને બધાએ વ્યવસ્થિત સમજાવ્યું અને બકરી અને કિનારે પણ વ્યવસ્થિત સમજાવ્યું છે. પણ મેં તો તલવાર અને જ્ઞાનથી જુદું, જ્ઞાનથી તલવાર કેવી રીતે જુદી છે એ એના ઉપર જ વધારેલું છે. પૂજ્ય શ્રીકાંતજી સ્વામીના પ્રવચનમાંથી જ લીધું છે કે જે મેં પોલીસ કે આત્મા તો શરીરથી જુદો છે. એટલે જે શરૂઆત થઈ તો એ કેવી રીતે શરૂઆત થઈ જે આ દ્રષ્ટાંત એમાં સમજાવ્યું છે. તો જ્યારે કોઈ વ્યક્તિ અમને પૂછે છે કે મને તો આત્મા છે એ મને વિશ્વાસ નથી આવતો, તો પછી એને એટલે શ્રીમદજી એમાં 45 નંબરની ગાથા લખી છે કે નથી દ્રષ્ટિમાં આવતો, નથી જાણાતું, બીજો પણ અનુભવ નથી, તેથી નજીક સ્વરૂપ એટલે કે મને જીવ જ નથી એમ. તો માટે જીવ છે જ નહીં તેમ કહેતા છે કે કોઈ બી વસ્તુ આપણે કહીએ કે આ વસ્તુ નથી તે તેની જ વસ્તુની સિદ્ધિ કરે છે. હું એમ કહું કે માઇક નથી પણ માઇક છે કે જે નથી એની સાથે જ વસ્તુ સિદ્ધ થઈ જાય છે. જ્યારે કે છે કે આત્મા નથી મને તો દેખાતો નથી તે નથી કે છે એની સાથે જ કે કંઈક છે ત્યારે તું કે છે કે નથી એમાં આત્માની સિદ્ધિ આવી જાય છે. એ કહેતા પછી જ્યારે શ્રીમદજીએ 49મો છંદ લખ્યો કે પાસ્યો દેહાધ્યાસથી આત્મા દેહ સમાન પણ તે બંને ભિન્ન છે પ્રગટ લક્ષણે બાદ. એ પછી એમાં સમજાવે છે કે અનંત અનંત દેહ ધારણ કરે તે સંયોગોમાં નિમિત્તમાં જ પોતાની અનંતી માની શરીરમાં કઈ થાય તો તે જ પ્રમાણે પોતાને માની લે છે. તો શિષ્ય ફરીથી ક્વેશ્ચન કે છે કે વર્તમાનમાં જે ક્રિયા થાય છે એ મારાથી થાય છે, મને તો કઈ દેહ અને આત્મા ભિન્ન લાગતો નથી. કારણ કે આપણે યુઝ્યુઅલી જોઈએ કે આપણી જે ઈચ્છા થઈને શરીર આપણું કામ કરે, જ્યારે ઓફકોર્સ જ્યારે આપણે તાવ આવે એટલે કઈ થઈ ના શકે ત્યારે આપણે ઓકે મારાથી નથી થતું, પણ જ્યારે ઈચ્છા થાય ત્યારે તેમજ કે હું જ કરું છું કે શિષ્ય પણ એવું સમજે છે કે મારાથી જ થાય છે કે હજુ એને સમજણ નથી પડતી કે આ બંને જુદું છે, તું સમજતું કે નથી. તો પછી તેને ફરીથી સમજાવે છે કે તે પરના લક્ષે જ પોતાને ધર્મ માને છે, પોતાની જુદાઈ તે જાણતી નથી. પછી એને શરીરના એના ચિહ્નો કહે છે કે શરીર જડ છે, અચેતન છે, અને જીવ છે ચેતન છે, ચેતના જ્ઞાન લક્ષણ વાળું છે, અને જ્ઞાનમાં શાંતિ હોય અને ત્રિકાળ રહે છે અને બીજા દ્રવ્યમાં નથી. જળ દેહમાં એકત્વ, મમત્વ, કર્તૃત્વ, ભોક્તૃત્વના કારણે સંસારની ઉપાધિ છે અને જન્મ મરણ છે.
અને જીવ તો કદી જળ રૂપે થતો નથી. પછી બીજું બી કહે છે કે જ્યારે ક્લોરોફોર્મ સુંઘાડે ત્યારે જીવને જ્ઞાન ઉપર આવરણ આવી જાય છે, એટલે એને જ્ઞાનમાં દુઃખ સહ્ય નથી થતું એમ, એટલે અસાધ્યપણું જે એનું સૂચવે છે કે એમાં અતિ વિજ્ઞાન છે, કારણ કે એને એક પરમાણુ છે. દેહાદી અજીવમાં જે કઈ ક્રિયા થતી દેખાય છે તે સ્વતંત્ર જળ પદાર્થના આધારે છે. જીવ અવિનાશી અરૂપી સત્તા સ્વરૂપ ઉત્પાદે સહિત દ્રવ્ય છે, જેમ છે તેમ યથાર્થ જાણવું એ પ્રથમ આત્મજ્ઞાન છે. જીવ જો જુદો ન હોય તો મરી ગયા પછી તો દેહ અને ઇન્દ્રિય તો છે, પણ ચેતન તો કરનારું જીવ નથી. જીવ અને દેહ જુદા છે. એટલે એને સમજાવવા પછી છેલ્લે બીજી એક ગાથા લખી શ્રીમદજીએ કે ભાસ્યો દેહાદ્યાસથી આત્મા દેહ સમાન, પણ તે બંને ભિન્ન છે, જેમ પસીને જ્ઞાન. જેમ તલવાર જ્ઞાનમાં રહેલી છે પણ તલવારથી જુદી છે, એમ આપણે પણ આ શરીરમાં રહેલા છીએ પણ શરીરથી જુદા છીએ. શરીરમાં રહેલો ચૈતન્ય આત્મા પોતાના સ્વરૂપને સત સમાગમ વડે જેમ છે તેમ જાણી અને તેનું ધ્યાન કરે તો દેહથી આત્મા જુદો હોવાથી તે દેહથી મુક્ત થઈ શકે છે. આત્માને અનુભવ તો વર્તમાનમાં દેહ હોવા છતાં પણ થાય છે, અને આત્માને આત્મામાં સુખ ઉપજે છે. તેનો અભાવ થતા જીવ સંસારથી મુક્ત થાય છે. જેમ શ્રીમદજીને પણ જ્ઞાન હતું, એ પોતે આત્મજ્ઞાન હતા, એટલે એ પોતાને શરીરથી ભિન્ન જોઈ શકતા હતા. એટલે દરેક જ્ઞાન જ્યારે પણ પોતાને અને પોતાના સ્વરૂપનું ભાન થાય ત્યારે પોતે શરીરથી ભિન્ન જોઈ શકે છે. આપણે પણ જો એવી કળા પ્રાપ્ત કરી શકીએ, બધા પણ કરી શકે તો એવી લાગે છે. आप यहाँ बैठ के बोलना चाहती हो कि यहाँ नहीं नहीं तो आए आए तो देखिए पहले मैं बोलूं पहले मैं बोलता मैंने तो परमिशन नहीं किया, तो इट्स ओके। आई मीन जय हिंद एवरीवन। आज सुबह ही कई बार पहले मैंने बोला कि भी श्री जी के ऊपर आपको बोलना है, मैंने कहा मैंने कुछ किया नहीं, तो बोले ठीक है सब सीख रहे हैं, तो जितना बोलो ठीक है, अच्छी बात है। तो like I said, professional, but I went through the movie and understood some things. If you go, like what he was like hardly about 35 years old, and he achieved so much. I mean, like what all he did actually is a short life, right from writing Atma-Siddhi, right, to really, I mean, and like learning, like whatever he read, like I mean, the beauty is he was a superhuman, like like he could do the task and the different things in such a short time that anyone else could not, which is why he was able to achieve so much in his life. Like, I mean, I guess, but that's it. So what we learn from that, like repetition, right? Like we just do the puja and we are done now, right? So we like, I guess we just into a like into a mechanical like kind of cycle, right? So how to get past from that and learn more, right? So I mean, the one thing which actually I was just going through on internet, right? So I guess the 6 fundamentals of the soul, what he's talking about in this is like the soul exists, right? First of all, right? I mean, like Sandeep was saying, right, that there are so many experiments, so many things, right? We know that, I'm sure you must have heard earlier, right, that at one point, like a person was about to die. So what doctors did, they actually put him into a glass room, and it was all packed. Like the air cannot pass through there. So when he died, so there was a crack in the glass. So there was a scientific way of saying that soul exists, right? Then the soul is eternal, right? So we all know that, right? That like I mean, this body, is just a what's it, natural. So the soul is like eternal, right? I mean, you will change and you will keep moving to one life to another life. And what Manwai said, right? That, your deeds will take you to the place where you want to be. And he said so rightly, right? That they are anant choisi. So you should really be, not happy or like, why I can't be one of them, right? Why you want to just be like a person who comes here with a puja and go back?
right? So you more like, think betterment of him. If he will not, then who else? So, I mean, really, this is something, like, I guess, to learn and probably write it down, if you see a place in your home somewhere, you should write it down there. So you can remind, because it's very easy for ourselves to get, I would say, kind of, so busy with our day-to-day tasks that it's impossible. I mean, we are talking about this, I'm sure we are gonna forget. So then, the third thing is, the soul is a tool of karma, right? So, what does it mean? Like, so whatever we do, right? The soul basically is kind of a, gets the, I would say, good or bad impact of that, right? So, I mean, if you do good in your life, I mean, I'm sure you're gonna get better, and of course, I mean, I don't know in this call what is possible or not, but I guess still you can achieve a lot. The fourth thing, what he says that the soul is the bearer of the consequences. So I guess maybe the more same thing, right? And the soul can be liberated, right? So eventually you can get rid of this life and birth, I would say cycle, and be one of the Anant. The second thing is there's a path to the soul's liberation. So you can follow a path basically what can take you to achieve that. And that path definitely not doing this day. That path is to read as much as you can and see what others have done in their life to go on that path. I mean, I'm sure we all know this, and I know what to tell you that how to, follow that path. But absolutely, there's definitely a way. I mean, you can follow the path and be liberated from this, life and death cycle. So once again, I'm sorry I was not prepared, but I tried my best. Thank you so much. Thank you. But maybe. But let's say. I won't say. No. मैं यहीं से बोल सकती हूँ है ना मैं यहीं से बोल सकती मैंने नहीं किया है जो भी मैंने समझा है सबसे पहले जय भाई बहुत बहुत धन्यवाद जो आपने हमको इंस्पायर किया और श्रीमद राजचंद्र जी उनसे हम लोग बहुत ज्यादा इंस्पायर हुए उनकी एक चीज से बहुत ज्यादा इंस्पायर हुई क्योंकि आजकल हम सभी को ये सब प्राप्त करने की बहुत ये से शताब्दी है शताब्दी वो एक समय में 100 टास्क कर सकते थे और उनके अंदर कितना टैलेंट था उसका वर्णन बहुत ही मतलब मेरे शब्दों में करना मुश्किल है तो सभी लोग वही चाहते हैं कि हम सबसे ज्यादा ब्रिलियंट हो हर काम में आगे हो एंड सबसे ज्यादा पैसा हो एंड वो जो ही इज वन ऑफ देम लाइक यू खुश थे एंड उनके पास सब कुछ था इसके बाद भी उन्होंने सब कुछ त्याग दिया और अपनी आत्मा को पहचान कर उसके कल्याण के पथ पर चले बिकॉज उन्होंने सब कुछ त्याग दिया उनको ना खाने की चिंता ना पैसे का मोह ना रहने का तो दैट इज द वन थिंग जो हमको बहुत इंस्पायर करती है कि अपने आत्मा के कल्याण के लिए सिर्फ आत्मा का ही अनुभव करें और उसी के चिंतन की तरफ हम स्वार्थ है कि हम उसका चिंतन करते हैं और इससे हम कई प्रकार के कर्मों से भी लाइक राग द्वेष मोह माया और ईर्ष्या इन सब कर्मों से भी हमको मुक्ति मिलती है सो मैंने बस अभी इतना ही समझा है और मेरा जो आगे मेरे को फॉलो करना है वो यही कि जो फिजिकल जो भौतिक चीजें हैं उनसे अपने राग को कम करते हुए अपने आप को अध्यात्म और अपनी स्वाध्याय की तरफ इंस्पायर करते हुए इस आत्मा के पथ पर आगे चला जा सके थैंक यू मनोज भाई जय हिंद एवरीबॉडी શ્રીમદ રાજચંદ્રજીએ 3 દાખલા આપ્યા છે
ઘીનો લોટો, છાશનો લોટો, પાડો, બકરી, તલવાર અને મ્યાન, એ દાખલા આપીને એમ કહેવા માંગે છે કે આપણે સાચો પુરુષાર્થ ક્યાં કરવો. મેં બહુ વર્ષો પહેલા, લગભગ હું 17-18 વર્ષનો હોઈશ, 50 વર્ષ જૂની વાત છે, ત્યારે મારા સાહેબે બિરલા બ્રિજના કપાસરામાં વ્યાખ્યાન આપેલું અને કહ્યું કે જ્ઞાની અને અજ્ઞાની વચ્ચે ફરક શું છે. તો એમને કહ્યું એક અજ્ઞાનીને માથે દુઃખ આવે તો પોટ મૂકીને લડે, અજ્ઞાનીને સુખ આવે તો નાચે અને કૂદે. જ્યારે જ્ઞાનીને દુઃખ આવે, એ જ્ઞાનીને સુખ આવે તો એ મધ્યસ્થ ભાવ રાખે અને બહારમાં જોડાય નહીં. કહેવાનો ભાવ અહીંયા એ છે કે આત્માને ઓળખો, બહારની વસ્તુમાં જોડાવણી પાપ પુણ્યના ઉદયના આવ્યા જ કરશે, પણ પોતાના આત્મામાં તમે સ્થિર થશો તો બહારની વસ્તુઓ તમને ઇફેક્ટ નહીં કરે. જય હિન્દ. તો હર્ષાબેન તમે એજ્યુકેટર, શિક્ષક. કોટી કોટી વાસણ અને આજે 5 મિનિટની મૂવી છે અને 5 મિનિટની મૂવીમાં 3 દાખલા જે આપ્યા છે એ 3 દાખલા પહેલી વાત તો એ છે કે આજે મને 2 વાર જોઈ પછી હું જેટલી વાર વિચાર કરું ને તો મને નવા વિચાર આવે. તો મને થાય કે આમ પણ છે. તો ત્યારે મને વિચાર આવ્યો કે પાણીને જે એક શબ્દમાં જે કહી શકે એ ત્યારે બસ ત્યારે તત્વજ્ઞાન એટલું સુંદર રીતે અને સંક્ષેપમાં એટલું સરસ રીતે સમજાવે છે. તો મને થાય છે કે હવે એમને જે ઉચ્ચ ભગવાન છે તો આ તો આઈડિયો સૂરજને તુલના કરવા જેવી વાત છે. એટલે પ્રયત્ન કરું છું પણ તો ઓછા પડે કારણ કે વાત કરવાની છે. તો 3 દાખલામાં એક વસ્તુ એ છે કે આ બધા બાળકો જે છે એ 6 થી 8 વર્ષના છે અને 6 થી 8 વર્ષના બાળકોને એમણે કેમ પૂછ્યું ખાલી કે છોકરાઓ ઘીનો લોટો હોય અને છાશનો લોટો હોય તો બીજમાં નમસ્તે. તો છોકરા કે શું તો પૂછે છે કે 7 વર્ષના છોકરાને પણ ખબર છે કે છાશનો લોટો કોઈ પણ ભરી આપશે પણ લોટો તો કોઈ નહીં ભરે. અને ત્યારે એને આત્મા અને દેહની વાત કરે છે. ત્યારે મને પહેલું વિચાર આવ્યો કે અરે મેં તો કોઈ મારા 7 વર્ષના છોકરાને આત્માને દેહની વાતો નથી કરી. તો અહીંયા આપણને સંકેત શું મળે છે કે ચલો કઈ આપણે હવે વી કેનોટ બ્રેક ઇટ બેક બટ આ એના માટે જો કૃપાળુદેવ એમ માનશે કે આટલા નાના બાળકને પણ આ વાત કરી શકાય છે તો એ જ્ઞાની પુરુષ એમ કહેશે કે તો એનું કારણ શું હશે. તો મને વિચાર થાય કે એનું કારણ એ છે કે એટલું ક્રિએટ સંસ્કારી કારણ કે આત્મા શબ્દ સાંભળ્યો હશે તો હું મારી રચના અક્ષર તો કોઈવાર તો મને વિચાર હશે ને કે હું ખરેખર અક્ષર છું કે આત્મા છું. તો એ તમને પ્રેરણા થાય એ સંસ્કાર થાય. તો એ એક વાત છે. બીજી વાત મને એમ લાગે કે જ્યારે ઘીનો અને છાશનો દાખલો આપે તો ઘી આપણે બધી જગ્યાએ મળે છે અને કોઈ તમને આપણે બાજુવાળાના ત્યાં જઈએ તો મને આટીબાઈ ઘી આપી તો કોઈ નહીં આપે, કદાચ તમને છાશ આપી દેશે. તો એનો મતલબ શું થયો કે એ વસ્તુ કિંમતી છે ને કિંમતી વસ્તુ એ આત્મા છે. તો આત્માને મેળવવા માટે તમારે દેહનો ત્યાગ પણ કરવો પડે તો એનો વાંધો નથી. એમણે કીધું કે આપત્તિ આવે
હવે આટલા નાના છોકરાઓને પણ એમણે સમજાવ્યું છે કે આપત્તિ આવે ત્યારે તમારે આત્માને સાચવવાનો છે, દેહને નથી સાચવવાનો. તો હવે આપત્તિ શું આવે? Then you have to think about it. What would be the, troublesome things in a 6 or 7-year-old child? We can talk about it. We are millions. But એને પણ થાય કે મને જોઈએ છે. તો એ આપત્તિ છે ને એના માટે, કારણ કે એના બાળ મગજમાં એને એ વસ્તુની ઈચ્છા છે. તો એ ઈચ્છા ઉપર કંટ્રોલ કેવી રીતે કરે? તો એ માટે એ આખું સમજાવે કે આપણને ત્યારે આત્માને યાદ. તો હવે આત્માને તો જોયો નથી, યાદ કેવી રીતે કરવો એમ વિચારતો હોય ને. આપણે બી અત્યારે બોલીએ છીએ બધા કે હા આ આપણે આત્મા છે, આ છે, તે છે, અમે માનીએ છીએ, અમને ખબર છે, અમે જુદું કરીએ છીએ, અમે અમારા બાને હમણાં જ વર્ષ પહેલા બાળી આવ્યા. તો ખબર જ છે કે એ જે બોલતો નતો કે વાલા તેને કેમ બધા ભેગી થઈને મારે બાળો છે, એટલે એ તો ખબર છે. આપણે સ્મશાન રહી ગયું છે. આપણે જે બોલીએ છીએ એ કૃત્રિમ છે. ઇટ ઇઝ સો આર્ટિફિશિયલ, ઇટ્સ અ પ્રોફેશનલ. એને આપણું નોલેજ બનાવવાનું હોય તો હાઉ ડુ વી ડુ ઇટ? The thing is that it is then કોઈ મને વિકલ્પ આવે કે ચલો મારે આજે એક તો મારા મનમાં સવાલ ઉઠવો જોઈએ કે મારા પ્રભુએ આવું કર્યું. મારે આમને જોયું નથી. શાસ્ત્રોમાં એનું છે કે તમારે જરૂરના જેવી મજા કરવી એ નથી. તો દેવ નથી, ગુરુ કે શાસ્ત્ર એની સંમતિ નથી, અને છતાં મારે કરવું છે. તો એમની આજ્ઞામાં મારે રહેવું જ નથી. તો પછી મુક્તિની વાત પણ થાય નહીં. જો my goal is the mukti, then my effort should be towards that. I cannot have my effort going to north and then I have to go south. I'm falling far, distance is growing, So that was the one thing I figured that out from that. That was my thinking. Then the second word, parda, એટલે એમાં એક બીજું પણ મને લાગ્યું કે અહીંયા કૃપાળુદેવ આપણને કહે છે કે તમારો આશય શું છે? જીવનનો કંઈક આશય તો હોવો છે ને. તો એ આશય ઉપર એમાં પહેલા એક્ઝામ્પલમાં પાડું. પછી બીજું એક્ઝામ્પલ છે પાડા અને બકરી. બકરીને પાણીની તરસ લાગી છે, તળાવે જાય છે, શાંતિથી પાણી પીએ છે, એની તરસ છીપાઈ ગઈ, goes back to her business. જ્યારે પાડું ત્યાં જાય છે, પોતે એટલા બધા પેલા મળવાળોને એવો હોય છે, રાઈટ, એ બધા મળવા જાઓ, then goes into that water, then the whole water gets muddy. So not he can drink or not anybody else can drink. તો એવી રીતે આપણે જ્યારે સદગુરુની વાણી સાંભળીએ તો આપણે એમ કરવું જોઈએ કે હું આ વાણી શા માટે ટાઈમ પાસ છે કે મારે ના આ તો બહુ સારી છે, જોઈ શકો બસ એવું મારે કહેવું છે. વોટ ઇઝ નોટ why am I listening to સદગુરુ શાસ્ત્ર? કોઈ પણ સ્કોલર આવે તો why am I doing that? તો એ ત્યારે વિચાર આવ્યો ત્યારે એટલે કે સદગુરુની વાણી સાંભળી તેના પર વિચાર કરો. તો આપણને આપ્યું છે વાચના, પૂછના, પરાવર્તના અને અનુપેક્ષા. આપણને આ સ્ટેપ્સ આપેલા છે શાસ્ત્ર, અને ગુરુએ પણ આપેલા છે, પ્રભુએ આપેલા છે. તો એ આપણે વિચાર કરીએ કે હા એમણે કીધું કે આત્માને દેહ જુદા છે પણ મને તો દેખાતા નથી. આપણે પડી ગયું ને હવા છે તો એ દેખાતા નથી, તું કેવી રીતે પણ. તો વિચાર કર આ ઇલેક્ટ્રિસિટી કોને દેખાય છે? તમને દેખાય છે? એક કે વાયર દેખાય છે? એ વાયરમાં ક્યાંથી ઇલેક્ટ્રિસિટી આવે છે કોઈને દેખાય? None of us can see, but we know that this mic work, this light work, this AC work, all of that is what is that is that manifested. It is manifested by all these different things.
તો કેવી રીતે આવું આત્મા મેનિફેસ્ટિંગ us? So anything I do, I cannot do without that. Like I said in the video, કે without આત્મા આપણે દિવસમાં એક વસ્તુ પણ નથી કરતા. તમે આંખનું મટકું મારવું હોય તો નથી મારી શકતા, કે પાણીનો ગ્લાસ પીવો હોય તો નથી. તો એનું મને મહત્વ છે એ આપણે વિચાર કરવો પડે કે મારું મહત્વ ક્યાં છે. અને હું સદગુરુની વાણી સાંભળીને એને મારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન છે કે નથી. આપણે જ આપણા ચેક પોઈન્ટ છે, કોઈ ના કરી શકે. આપણાને સર્વજ્ઞ પ્રભુ બે સિવાય કોઈ નહીં કહે. અને આત્મજ્ઞાની સત્પુરુષ આપણા ગુરુ હોય તો એ કહી શકે, એ પ્રત્યક્ષ. તો હવે વિચાર એ થાય છે કે તું પાગડાનું દાખલો કેમ આપે તો કે આપણે એવા ઘણા જીવો છે કે જે જાય સત્સંગમાં જાય પણ છેલ્લો આવી જશે. તો આપણે આપણું દર્પણ કરીએ અને એ પ્રમાણે જઈએ તો આપણે આપણું તો બદલાવીએ છીએ, પણ એક વિચાર કરવો પડે કે તમે એવા પણ જે કેવા કહેવાય કે એ વિચારો જે સત વિચાર નથી, સમ્યક વિચાર નથી, એને તમે મોટે મોટેથી આપણે એને ગાણા કરીએ તો કદાચ એક બે જણ પણ એને માની લે તો તમે એ વિચારને કોઈ જ્ઞાન પામવામાં આગળ. એટલે એ પણ ધ્યાન રાખવું છે કે આપણી પરિણતિ કેવી છે. ને થર્ડ પોઈન્ટમાં જે કીધું કે દેવ અને આત્મજી, તો એને આપણે આપણી જાતને ખબર પડવી જોઈએ કે મને જ્યારે ક્રોધનો ભાવ આવે તો હું શું કરું છું? ક્રોધ કરી નાખું. તો એ કરી નાખવા જેવી વસ્તુ છે. તો પછી એ ત્યારે મારી અવેરનેસ બે છે કે મને ક્રોધ આવે છે, ઠીક છે આપણે કીધું, પણ જો એ કીધું તો આ જે કીધું છે એ અર્ષાને કીધું છે. તો અર્ષા તો મન વચન કાયાનું પૂછવું છે, તો એને કીધું છે. તો અર્ષાને શું લાગીને વળગ્યું તો ભલે ને તમે કીધું કઈ વાંધો, મને શું ફરક પડે છે. આપણે રસ્તે જતા હોઈએ અને કોઈ માણસ બીજા માણસ સાથે આર્ગ્યુમેન્ટ કરતા હોય તો આપણે એને જઈએ છે વચ્ચે નથી જતા. તો આપણા આત્મા અને શરીરની વચ્ચે આપણે શું કોમની વચ્ચે ન પડે. તો એ રીતે જેમ we have to constantly think about where am I, what am I doing. તો આપણે મુક્તિના પંથે ચાલી શકીએ. બાકી આપણે ગમે તેટલા સત્સંગ સાંભળીએ, ભલે છે પૂજાની આપણે બધી વાત કરે છે, પણ પૂજાની પણ we can take every day into different level. કે પહેલા નાના હતા ત્યારે આપણને પૂજા શીખવાડી તો આપણે કરીએ. હવે જઈએ તો પરમાત્મા જોઈએ તો પરમાત્માના ગુણો, એના આખું એમનું જીવન ચરિત્ર યાદ આવે, એ વિચાર દેખાય, ત્યારે હું એને પૂછું છું કે તમે ગમે તેને બેસાડીને થોડી પૂજીએ છો. તો એને અચીવ જે કરે છે એનું મને અહોભાવ છે, એ મહાનતા. તો એ પ્રમાણે જ્યારે આપણે વિચાર કરીએ ને we take it at a different level every time. So that also become bhakti, can also become bhakti. But we need to work on it. Jai Jinesh. Sorry if I took more than. Jai Jindal everyone. This is a very unique event. मैं आपको बताता हूँ कि अपना जैनिज्म बहुत सिंपल है अगर देखेंगे तो। उन्होंने जैनिज्म के अंदर में भगवान की डेफिनेशन फिक्स कर दी है और सच्चे गुरु की भी डेफिनेशन फिक्स कर दी है। तो भगवान की डेफिनेशन में क्या बोला है? जिसने राग द्वेष का मालिक जीते सब जग जान दिया, सब जीवों को मोक्ष मार्ग का निष्प्रय हो उपदेश दिया। वेरी सिंपल, राइट? अब डेफिनेशन फिक्स कर दी है, अब बोल रहे हैं कि एग्जाम्पल कौन हो सकता है, राइट?
बुद्ध वीर जिन हरि हरि ब्रह्मा या उनको स्वाधीन स्वाधीन मतलब तो करो भक्ति भाव से प्रेरित हो गया चित्त बुद्धि में ही लगा रखी whoever you are able to devote yourself, ये भगवान जवाब हो गया। अब सच्चे गुरु की डेफिनेशन, विषयों की आशा नहीं जिनमें साम्य भाव धन रखते हैं, निज पर के हित साधन में जो निष्दिन तत्पर रहते हैं। ठीक है, सिंपल। स्वार्थ त्याग की कठिन तपस्या बिना खेत जो करते हैं, ऐसे ज्ञानी साधु जगत में दुख सभी का हरते हैं। ठीक है, तो आप सच्चे गुरु की डेफिनेशन पे आओगे तो जैसे श्रीमद जी, अब उनको सच्चे गुरु का डेफिनेशन इसीलिए क्योंकि बहुत सिंपल तरीके में उन्होंने शरीर और आत्मा के बारे में बताया है। जैसे घी का लोटा और छाछ का लोटा का एग्जाम्पल उन्होंने दिया, वेरी वेरी सिंपल, बहुत ही सिंपल लैंग्वेज में। और बच्चों ने भी काफी सारे एग्जाम्पल्स दिए हैं, किसी ने कंप्यूटर का, किसी ने हार्डवेयर का, सॉफ्टवेयर का। और ये सारी चीजों को देखते हुए हम लोगों को डिसाइड करना है कि हमने किसको फॉलो करना है। हमारे सामने सच्चे गुरु है और हम किसके साथ जाना चाहिए। ठीक है, फिर उसके बाद में आज हम लोग यहाँ पर क्या कर रहे हैं, आज हम सब लोग यहाँ बैठे हुए हैं, हम लोग क्या कर रहे हैं, ये सेटिंग को हम लोग क्या करेंगे, आप बोलिए। मतलब स्वाध्याय सत्संग, तो ये हो रहा है सत्संग। इतने अच्छे तरीके से सत्संग हो रहा है कि आज हम सब लोगों से सीखने मिल रहा है, कुछ नई बातें सीखने मिल रही है। तो ये अपॉर्चुनिटी बार बार आती है ऐसे। उसके बाद में उन्होंने एक एग्जाम्पल दिया था गोट का और बुल का, है ना। वेरी सिंपलिस्टिक तरीके में समझाया कि आप आते हो, अपने दिमाग में सब कुछ लेके जाते हो और विद क्लोज माइंड कि भाई आई एम द मोस्ट नॉलेजेबल, आई एम द सुपीरियर, या मैं इसी को फॉलो करूंगा, उसी को फॉलो करूंगा। बहुत तरह से जाते हैं। वैसे ही अगर आप बच्चों को देख लो तो दे हैव, मोस्ट ऑफ देम हैव, एवरीबडी हैव एन ओपन माइंड। उनको आप जो भी सिखाओगे वो सीख लेते हैं, उनके अंदर में कोई भेदभाव वगैरह नहीं होता है, बहुत ही सिंपल और रिस्पेक्टफुल। कैसे, मैं आपको यार पर्सनल एग्जांपल बता रहा हूँ। तो जब मैं यहाँ पर आया था यूनाइटेड स्टेट्स में नया, तो उस वक्त तो काफी लगा था कि भाई हम लोग जैन हैं, हम जैनिज्म ही करेंगे और दूसरा कुछ और नहीं करना है। तो उस वक्त मेरे ख्याल से वहां पर जहाँ मैं था वहां पर मंदिर नहीं था, दरवाजा नहीं था। तो मैं अपने गुरुजी के साथ कम्युनिकेशन किया कि ऐसा ऐसा हो रहा है करके, और वहां पर एक कोई स्कॉलर आ रहे हैं लेकिन वो हिंदू के स्कूल, तो शुड आई गो देयर और नॉट। तो उन्होंने मैसेज भिजवाया कि मोहित को पूछना कि अगर वो वहां नहीं जाएगा तो क्या करने वाला है। उन्होंने बताया मैं टीवी देखा हूँ, तो टीवी देखेगा उससे तो वहां जाके बैठ कुछ तो समझ में आएगा, है ना। उस दिन मेरे को समझ में आया, उन्होंने जो समझाया काफी सारी चीजें बोली, उसमें उन्होंने समझाया कि whatever you have in your mind, start with where you are, with what you have, and never get satisfied. तो आप भी किसी को भी अप्लाई कर लो तो नई बात सीखने मिली। तब उस दिन दिमाग में थोड़ा सा ओपननेस आया कि यार इट इज बियॉन्ड दैट, हिंदू, दिगंबर, श्वेतांबर, कुछ भी है, कोई भी स्कॉलर है, आपको सिखाने आया है, आप सीखो और जितना हो सकता अपने मन में था, अपनी क्रियाओं में था। तो दैट वाज अ गुड एग्जांपल ऑफ बुल एंड गोट। उसके बाद में तीसरा एग्जांपल दिया उन्होंने कि तलवार और मेहंगा, है ना। दैट वाज वेरी ब्यूटीफुली एक्सप्लेन, राइट। तो अपने ग्रंथों में काफी सारे
स्टोरीज आते हैं कि भाई आत्मा को कैसे सेपरेट करना चाहिए। एक बार की बात है कि एक किंग था, he realized कि all of this is all temporary and I should go meditate in the forest. While meditating in the forest, he started getting all the diseases, skin diseases, सब कुछ हुआ। When आकाश देव से जब जा रहे थे तो वो नीचे आ गए कि यार यू आर इन सो मच प्रॉब्लम, आपके शरीर में इतने सारे फंगस हो गए हैं, यू आर द सिटिंग है, सब कीड़े मकोड़े काट रहे हैं आपको, तो व्हाई डोंट यू डू एनीथिंग अबाउट इट, यू हैव सो मेनी पावर। तो वो लेते हैं अपना स्प्रे है वो लगा के बताते हैं कि सी आई हैव लॉट ऑफ पावर, आई कैन क्योर दिस डिजीज, आई कैन टेक केयर ऑफ माय bodily issues, but that's not what I'm here. हाँ, तो मैं यहाँ पर अपनी आत्मा के लिए हूँ। तो उन्होंने बिल्कुल शरीर को आत्मा से सेपरेट करके अपना मोक्ष मार्ग का तरफ चलने लगे। ठीक है, उसके बाद में बहुत ही अच्छा इनका जो उन्होंने श्रीमद जी ने जो प्रज्जी भाई को कॉन्वर्सेशन में बताया, उसके अंदर उन्होंने बताया कि आपको धर्म करना है। तो उन्होंने कहा कि पहले भूख लगी है, पहले कुछ खाने के लिए दो। तब उन्होंने बताया कि नहीं, आपको ये सब कुछ तो हम दे ही देंगे, लेकिन इसकी एक कंडीशन है कि आप अपना अनडिवाइडेड अटेंशन देना है भक्ति के अंदर में, मेडिटेशन के अंदर जहाँ भी देना। तो बोले ये तो बहुत डिफिकल्ट है, ये तो होने वाला नहीं है। तो बहुत ही सिंपल तरीके से मैं बताता हूँ आपको, ये मेरा पर्सनल एक्सपीरियंस। जैसे मैं पूजा बहुत रेयरली मिस करता हूँ, जब मैं बाहर आउट ऑफ टाउन हूँ या कुछ है तो बात अलग है खाना के लिए, लेकिन जब पूजा करते हैं, राइट, इफ यू डू दैट विद अनडिवाइडेड अटेंशन, पूरा मन लगा के, आज का जो सत्संग है कहीं और ध्यान नहीं लगाना है, सत्संग में सब कुछ सुनना है, इधर उधर के विचार आते रहते हैं, बस छोड़ देना है, फिर से वापस गेट बैक। इफ यू फॉलो दैट प्रोसेस, राइट, तो मेरे को मोक्ष वगैरह का तो ठीक है, वो तो किसी ने भी देखा भी, हम लोग भरोसा करते हैं कि हम लोग ये डायरेक्शन में चलेंगे तो होगा। लेकिन मेरा पर्सनल एक्सपीरियंस ये है कि आप ये करो एंड यू विल लिव अ वेरी हैप्पी लाइफ। आपको इमीडिएट रिजल्ट्स है। आप सत्संग से उठने के बाद, पूजा से उठने के बाद में यू आर इंचार्ज फॉर द होल वीक, मतलब उसके अंदर में यू हैव टू पर्सनली एक्सपीरियंस इट टू। इट्स अबाउट जर्नी, राइट। अगर मायामी से हम लोग की वेस्ट जाते हैं, मायामी से अगर हम लोग की वेस्ट जाते हैं तो की वेस्ट में ओ या लेट्स गो टू की वेस्ट, अगर हम उस रश में रहेंगे कि हाँ की वेस्ट पहुंचना है और वी आर रशिंग टू गो टू की वेस्ट, एंड इफ यू मिस द व्यूज गोइंग टू की वेस्ट, गोइंग टू द की वेस्ट इज नथिंग बट द व्यूज एंड द जर्नी इटसेल्फ। तो सेम थिंग अप्लाइज हियर कि आप जो कुछ भी कर रहे हो, एंजॉय द जर्नी। टू मी दैट इज द मोस्ट इम्पोर्टेंट थिंग, एंड यू गेट द रिजल्ट्स नाउ if you do that. That's all I have to say. Thank you so much. Try to be on the subject. ત્રણ ઉદાહરણો આપ્યા છે, એને જેટલું તમે વિસ્તાર કરશો એ વધારે સારું. ઈરાબેન, ઉભા ઉભા તમે બોલી શકશો? Thank you. બધાનો પ્રયત્ન છે, એ excellent effort. Everybody came prepared. Some people prepared here, but they are coming and standing up and using the floor to tell their feeling, what they saw in the video, which is the most important thing. And this is a learning effort. Instead of me speaking for and telling you everybody for 1 hour, but this thing we should do very often, because people can learn more faster and you will remember faster. Okay? And I'm going to give you the next subject after we finish. 11. जय जयेंद्र मित्रों, શ્રીમદ વિશે વાત કરવી લાઈક એક સૂરજને અડવા જેવું છે. એમના વિશાળ વ્યક્તિત્વને
આપણે કોઈ દિવસ ન્યાય આપી શકીએ નહીં. ફક્ત એટલી જ વાત કહીશ અને એમનું નામ રોહિતભાઈ કે સંદીપભાઈ સુરતભાઈ મોહિત સોરી. તો એમણે જે વાત કહી ને, કેન યુ ઓલ ફોલો ગુજરાતી ઓર યુ વોન્ટ મી ટુ સ્પીક ઇન ઇંગ્લિશ ઓર हिंदी? हिंदी वाले हैं, हिंदी वाले. आपने जो बात कही हमारे पास 5 से 7 मिनट है. वो 3 मिनट में पूरी करूं. जो इन्होंने बात कही, हम लोग हमेशा कहते हैं कि आत्मा और शरीर अलग है और ये बात सच्ची है, हम समझते हैं, लेकिन हम क्या कहते हैं कि वो हमें याद नहीं रहता है. हमें बिल्कुल याद रहता है. मैं आपको बताऊंगी और आप लोग अग्री करेंगे कैसे. जैसे मैंने कुछ गलत किया तो कोई मेरे जो बुजुर्ग हैं वो मुझे कहेंगे कि तेरी आत्मा तुझे पूछती हुई है. गुजराती में कहूं तो आपने एम कही કે તારું આત્મા તને ડંખે છે કે નહીં. We realize our આત્મા every now and then, પણ આપણી વિચારની દશા એ બાજુ નથી એટલે આપણને એમ થાય છે કે આ બધું થાય છે એ શરીરને જ થાય છે. every moment તમે જ્યારે when you see the movie you feel what? Happiness, kind of, maybe temporary, but it's happiness. Who is having that happiness? આત્મા જ કરે છે. અને આત્મા તમને ડંખે છે. ક્યારે ડંખે છે? તમે ખોટું કરો છો ત્યારે. જેટલું પણ ખોટું કરીએ કે સાચું કરીએ ત્યારે આપણું આત્મા આપણને તો સાક્ષી આપે જ છે, એટલે આત્મા છે. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે શ્રીમદે જે આત્માની વાત કરી છે ને, it is going to be our efforts toward it. How we get it? By practicing what? જે 5 મહાવ્રત છે અને આપણા ઘણું વ્રત છે એ તમે કરશો ને તો એ જ આત્મા તરફ જવાનો રસ્તો છે. હું ખોટું કરીને, હું ચોરી કરીને કે હું કોઈ ઊંધું કરીને કે મારી લાઈફમાં કંઈક એવી બધી વસ્તુઓ કરીને જે મને અલાઉ નથી એ કરીને હું ક્યારે આત્મા સુધી પહોંચવાની નથી. આત્મા સુધી હું પહોંચું છું કારણ કે મને ખબર છે કે હું ખોટું કરી રહી છું, ચોરી કરી રહી છું, ખોટું બોલી રહી છું. મારો આત્મા મને સાક્ષી આપે જ છે ત્યારે. So that is all. અને મહેન્દ્રભાઈને મેં એક વાત કાલે નથી હતી. લાસ્ટ વીક આઈ થિંક સો ત્યારે સન્ડેના છોકરાઓ માટે આ કોમ્પિટિશન રાખવામાં આવી હતી અને મારા ગ્રાન્ડસને એમાં પાર્ટિસિપેટ કર્યું હતું. તો અમે લોકો એને બહુ જ રિસર્ચ કરીને બહુ સરસ, અને આઈ વુડ રિક્વેસ્ટ મહેન્દ્રભાઈ કે તમે એ બધાને ફોટોકોપી કરીને મોબાઈલ ઉપર મોકલાવજો, બીકોઝ ઇટ વોઝ નોટ સ્ટીરિયોટાઇપ, બહુ વેલ રિસર્ચ એનું પેપર હતું. તો એમાં જ્યારે મેં એને હું વાંચતી હતી ને તો એને મેં લખાવ્યું કે હું કોણ છું, ક્યાંથી થયું, શું સ્વરૂપ છે મારું ખરું. એ મેં એને લખાવ્યું ને તો એને મેં ટ્રાન્સલેટ કરીને ત્યારે સમજાવ્યું. પછી 2 દિવસ પહેલા હું એને શ્રેણી મહારાજા અને મેઘકુમારની વાત કરતી હતી કે મેઘકુમાર दीक्षा ले છે. એને બહુ જ इनको बहुत तकलीफ होती है रात को, क्योंकि उनका बिछोना एकदम लास्ट होता है और आते जाते सब उनको पैर लगाते जाते हैं. और कुमार तो श्रेणी राजा के मतलब प्रिंस थे वो, तो बहुत ही उन्होंने अच्छी लाइफ स्पेंड की थी और यहाँ आके वो मुनि बने थे तो उनके लिए बहुत ही हार्ड था. तो रात को सोचने लगे कि मैं दूसरे दिन जाके मारे सोन भगवान को बोल दूंगा कि आपकी दीक्षा आपके पास रखिए, मुझे नहीं करना ये सब. तो ये बात मैं उससे कह रही थी तो मैंने कहा फिर भगवान ने उनसे कहा कि आप याद करो आप क्या थे, आप क्यों ये मेघकुमार बने हो, आप क्यों श्रेणी महाराजा के पुत्र बने हो. Then he contemplates, you know, जो हमको करना चाहिए, contemplates, और उनको जाति स्मरण ज्ञान होता है और अपना अगला को याद आता है और वो सब कहानी में मैं नहीं चाहती because you all know that. लेकिन मेरे ग्रैंडसन ने मुझे पूछा कि मैं कहाँ से आया हूँ, मैं कौन था. तो ये महेंद्रभाई ने जो एफर्ट करी थी लास्ट वीक जो बच्चों के लिए, तो ये इग्नाइट हुआ उनके माइंड में और मुझसे वो पूछने लगा. मैंने कहा देखो अगर आप इसको रोज सोचोगे और ये पाने का रास्ता क्या है, यू बिहेव विथ योर एल्डर्स, यू बी ओबेडिएंट. जो आप हम आज्ञा और इसका विचार करते हैं, बच्चों को बच्चों के तरीके से हमको समझाना चाहिए.
तो उसके ऊपर इतना असर हो गया ना, अभी वो रोज रात को 7 बार नौकार मंत्र बोल के सोता है, और वो जो हम बोलते हैं खाने में सर्व जीवन, ये सब जो चीजें हैं ये आपको आत्मा के करीब लाती है, हमें सबको, मतलब मुझे। तो जो श्रीमद ने कहा वो तो मतलब अनपैरेलल है, उसके जैसा कुछ है भी नहीं। एक और बात मैं याद कराऊंगी, श्रीमद में उनके 2 बच्चे थे, छगनगढ़ी और काशी। उनकी बच्ची थी, शायद 5-6 साल की होगी। तो कोई आता है और पूछता है काशी कहाँ है, काशी कहाँ है, तो वो बच्ची बाहर आती है। श्रीमद उनसे पूछते हैं कि आप कौन हो, तो काशी कहती है मैं काशी हूँ। तो श्रीमद कहते हैं नहीं आप कौन हो, तो फिर से वो कहती है कि मैं काशी हूँ। तो फिर श्रीमद कहते हैं नहीं आप काशी नहीं हो, आप आत्मा हो। तो बच्ची बेचारी बहुत ही छोटी थी, समझने के लायक नहीं थी, तो वो रोने लगती है और अपनी माँ के पास जाके श्रीमद जी की फरियाद करती है कि ये देखो ये मुझे आत्मा कह रही है, मैं आत्मा नहीं हूँ, मैं तो काशी हूँ। लेकिन मेरी कहने की बात ये है कि शायद वो बच्ची नहीं समझ पाई होगी तभी, और डेफिनेटली श्रीमद के परिवार से थी वो, तो कुछ अच्छे ही उसके कर्म रहे होंगे तभी वो छगन गए और काशी बहन जो थी वो श्रीमद के परिवार में आए। तो ये सब बहुत ही छोटी छोटी बातें जो हमें बहुत कुछ सिखा जाती हैं। मैंने वो 3 दृष्टांत जो अभी तक सब लोग बोल के गए वो सब मैंने जानबूझ के नहीं लिया है, मैंने अपनी जो पर्सनल बात थी वो मैंने कही, मैंने कल महेंद्र भाई को भी लिखी थी, और जवाब में महेंद्र भाई ने मुझे कहा श्रीमद पे बोले, मैंने कहा मैं श्रीमद पे नहीं बोलूंगी, थोड़ा ऐसे ही बोल दूंगी, मैंने कोई पेपर तैयार नहीं किया है। और तो आप सब ने मुझे सुना, इसके लिए बहुत बहुत धन्यवाद। श्रीमद जी के चरणों में मैं अपना वंदन करती हूँ, और आप सभी के शरीर में विराजमान आपके आत्मा को भी वंदन करती हूँ। धन्यवाद। जय जिनेन्द्र। We had 8 people participating in a very અવાજ આવે છે, ઓછો આવે છે, ઓછો. Okay. I'm very proud of you that you came and used the floor to express yourself. It is the best way to learn. Because I'm giving you the subject, it's an open paper. And you have to express on that subject that what you want to learn. I need your opinion on that subject, which is the very important thing. The next subject is going to be the same subject which we gave it to the students. There were 16 participants and they did excellent job, which I didn't know at the age of 40. That's self-realization. What is Samvekwa? What is Samvekwa? Mityatva said, all those children, they wrote it down and they came and read. You don't have to write it down. You keep your, but keep it to minimum because we started very late, almost 11:30. We were supposed to start at 11:15. So today we took 8 people, and I'm very proud of all of you that you came in and express your opinion. The next subject is going to be self-realization. Instead of me reading it, you learn from it. Therefore, I like to say to everybody, आप बच्चे 10 वर्ष के थे तब से पूजा करके आए हैं, और क्या 70 वर्ष तक यही करना है? धर्म है ही नहीं कुछ, तो सीखोगे नहीं तो क्या करोगे? आपको करना है। वो एक बात बोलो, आत्मा का अनुभव नहीं करना है, उसका फर्स्ट स्टेप है इतना महसूस करो, आत्मा है तो मैं हूँ, आत्मा है तो मैं हूँ। भगवान को 3 बार आप समासना देते हो, बाउ करते हो, तो 3 बार ये जरूर से बोलो, आपकी साक्षी में मैं स्वीकार करता हूँ कि मैं आत्मा हूँ, संदीप नहीं। तो 3 बार बोलो। यहाँ देखिए कितना लिखा है, 90,000 मिथ्यात्व का पनिशमेंट है। आज तक हमने सुना ही नहीं है, समझा ही नहीं। ये बोलना कि मैं आत्मा हूँ,
आप मानते हो कितना पुण्य कमाना, सबसे बड़ा पुण्य कमाना है, तो ये बोलो मैं आत्मा हूँ सर्दिक नहीं। जय जिनेन्द्र अपने नाम को प्रतिगमन करशो। जय स्वरूप समझा जीवन मारा जीवन तुम्हारे जीवे आजना जीवन सुखदे आनंद समारोह मनमंथन कार्य करी दुर्गो और द्रव्य भाव दुर्गो और परिता प्रतिदिन उपयोग क्रोधे माने माया लोभे रागे द्वेषे आशे वे कराए दिखाए आपका प्राय पल का प्राय दुष्देश का दुष्परिणाम दुष्ज्ञान आत्मज्ञान रोग ज्ञान करिए ईर्ष्या ममते हट पड़े विनय पड़ाव न करियो दुखमान दोया सुखी चुकाव्यो प्राण पर्याय संज्ञा इंद्रिय आदि रमती लोगों की ग्रस करियो तो सर्व 18,24,120 प्रकारे कोई पण पाप जो जानता अजानता सेव्यो सेवरायो अनुमोद्यो त्वरिता अनंत अनंत से जोड़ी भगवान साक्षी तस इच्छा जैन धर्म का नेक्टर नव तत्व है। यदि ये नहीं समझोगे आप आगे नहीं बढ़ सकते। 9 तत्व जैसे नौ तत्व में एक तत्व का ज्ञान लिखा है आचरण का प्रकार। तो इसलिए नेक्स्ट वीडियो सेल्फ रियलाइजेशन स्टार्ट एट 123 to 129 6 मिनट का वीडियो देख के तैयार करके you have got maybe 1 month 1.5 when I get the next chance we'll take that subject. So be prepared and please be prepared for that subject only. Thank you. Jai Hind. Thank you, Mahendra Bhai, for this excellent competitions. No, because I had your support. And all of the participants. All of the participants. I know this is the first time, but this is the right way. I know we listen to the Swadhyay, but if you read and think yourself, that's 10 times better than listening or watching somebody speaking. Okay. Today's food sponsors are Nayan Gagi Pasar, 11, Rihan and Aman. The little girl has a birthday next week, so happy birthday to Aman. અમમજી સ્વામી કૃષ્ણ ભગવાન આવતી 24મી માં અમમજી સ્વામી નામના 12મા તીર્થંકરનું નામ. That's good. 11:5 we have Shuddhi Din. So all the able bodies please contribute to Shuddhi Din. On Diwali day we have lots of program. 8:30 we're gonna do the Nidwan Ladu Pujan. And it's going to be done by Pandit called Gnata Janji. He is the grandson of the Babu Yugur Kusarji. If you know the Digambar Pujas, he is a poet of most of the puja. He is very well known. His father, Pradeep Janji, is also well known. His Tauji, Vimal Chand Janji, he just died yesterday actually. And he was also like a very big scholar in a Digambar Saman. So he's doing the Nivan Ladu Puja with us. And then we have Samriji Pratibha Pragyaji and Punya Pragyaji. And we have Swami Vasalya Pujan. So please join on Diwali day. On 11/19, we have Technology Day.
So please make sure, if you want to have any question on technology, our Pathshala kids will teach you. So please join us. And in 11:26, we have Samniji again. One of the main Samniji is coming. I don't know, it's called Niyogika or something. Madhu Pragyaji. Madhu Pragyaji is coming. But like she's the chief of the Samniji. And she is visiting, so please plan to visit 11:26. Madhu Pragyaji. Now, Aarti Namangal Diyo. FIU માં problem. FIU માં ક્યારે છે? November 9. FIU. 9. We cannot receive any information yet. I think પેલા મોકલી શ્રમણીજી આપેલી છે પણ ઈમેલ હજી કોઈને નથી આવી somehow. પણ So 11/9 Thursday, Thursday. Pathshala, sorry, in the FIU they have the Diwali, and then as I know, one of the Oxford professor is coming in. yes, yes. So IM bill ની ગોળી ઘણા લોકોને પૂરી કરી છે like PRC. Yes. ત્યાં So શિલ્પાબેન Anupurna to PRC and Shilpa Ben અને શ્રમણીજી છે. and Samniji, to finish the IM bill. IM bill. Now we're going to do Aarti and Mangal Diyo. Next back. Yeah. Google helper. Full sample. Well done, good job. બહુ સારું કરે આજે એટલા પાર્ટિસિપેટ Well, તૈયાર હે. Next time કોઈ નામ નથી બોલ્યા. હા, બધા તૈયાર વગર જ બેઠેલા.